praise God. Hallelujah. Hallelujah. I come broken to be mended. Amen. Praise God. Right? आप लोगों broken चाहिए ये बाबत में आप लोगों को याद रखनी जरूर है. Okay, we'll turn our Bibles to Mark chapter 7. You know, and we've been studying from the life of that lady who came to Jesus and whose daughter was demon possessed. આપણે એક સ્ત્રી વિશે શીખ્યું જે સ્ત્રીની દીકરી એ ભૂત વળગેલી હતી. Yeah. And we already saw, you know, from verse 26 that, you know, the people are out there ready to receive Jesus. અને આપણે 26મી કલમમાં જોયું, 7મા અધ્યાય 26મી કલમમાં, કે જ્યાં એ લોકો હતા એ બધા ઈસુ ખ્રિસ્તને સ્વીકારવા માટે તૈયાર હતા. You know, there is a great need outside of this gate. આ દરવાજાની બહાર બહુ મોટી જરૂરિયાત છે. Or outside of our community there is a very big need that people need the savior. આપણા સમાજની બહાર પણ એ બહુ મોટી જરૂરિયાત છે કે લોકોને એક બચાવ કરતાની જરૂર છે. You know, I don't say that in the community everybody is a believer. હા, હું એવું નથી કહેતો કે સમાજમાં બધા જ વિશ્વાસીઓ છે. But at least we have heard the name of the savior. પણ આમ છતાં પણ બધાએ આપણે બધાએ બચાવકર્તાનું નામ જાણ્યું. There are many people out there who have not heard of the savior. પરંતુ બહાર એવા પણ લોકો છે કે જેમણે બચાવકર્તાનું નામ પણ નથી સાંભળ્યું. But like this lady, if they hear about Jesus, they will run with their needs and fall in the feet of Jesus. પરંતુ આ સ્ત્રીની જેમ જ જો એ લોકો પણ આ બચાવકર્તાનું નામ જાણે એમને ઓળખે તો તરત ઈસુના ચરણોમાં પડી જવાને ઝૂકી જવાને તૈયાર છે. This we already studied, you know, and this is the requirement of our times. અને આજ આપણે શીખ્યા કે આપણા સમયની આ જરૂરિયાત છે. Okay, we can now turn our Bibles to verse 27. 27મી કલમ. Yes. પણ ઈસુએ તેને કહ્યું કે છોકરાને પહેલા ધરાવા દે, કેમ કે છોકરાની રોટલી લઈને કૂતરાને ફેંકવી એ વાજબી નથી. See, this is kind of very silly argument of Jesus over here. મૂર્ખતા જેવી વિચિત્ર લાગે એવી પ્રભુની અહીંયા દલીલ જોવા મળે છે આપણને. Right, the lady has come and praying for healing and Jesus says this is inappropriate. એક સ્ત્રી આવે છે પ્રભુ પાસે મદદ માંગવાને અને પ્રભુ એમને ઈસુ એમને એ બરાબર જવાબ નથી આપતા. Now we are going to, you know, let's concentrate on this word, the inappropriateness. અહીંયા જે અયોગ્ય શબ્દનો અહીંયા જે ઉપયોગ કરવામાં આવ્યો છે એની ઉપર આપણે ધ્યાન આપીએ. You know, friends, you know, we must learn to accept this word in our life. આપણે આ જે શબ્દ છે એ સ્વીકારવાને માટે તૈયાર થઈએ શીખીએ. You know, we are time bound creation of God. આપણે સમયથી મર્યાદિત એવા પ્રભુને આપણે કૃતિ છીએ. And that is why there can be very huge desires in our life. અને માટે જ આપણા જીવનમાં બહુ મોટી ઈચ્છાઓ હોય છે. You know, but you know, because of the time there is always an inappropriateness and appropriateness. પણ સમયને લીધે સમયને માટે થઈને યોગ્ય અને અયોગ્ય ચોક્કસ અને અચોક્કસ એવી બાબતો જોવા મળે છે. You know, that is why, you know, even Jesus, when he was in the body or when he was in the incarnation, he was obedient to the time even. હા, ઈસુ ખ્રિસ્ત પણ એ સમય બંધિત એવા શરીરમાં હતા. And here we just see that how, you know, he says, I'm not going to do that immediately. અને માટે જ અહીંયા ઈસુ એવો જવાબ આપે છે કે આ બાબત હું તરત કરવાનો નથી. You know, many of our teenage and adolescent and, you know, many of our parenting issues will stop if we would learn to respect time. જો આપણે સમયને આદર આપવાનું શીખીએ તો જે કઈ મોટા લોકોના જીવનમાં ટીનેજ બાળકોમાં કે નાના બાળકોમાં જે સમસ્યાઓ ઊભી થાય છે
વાલીઓના જીવનમાં જે સમસ્યા ઊભી થાય છે એ ના થાય. Yes, the issue of premarital sex and so much depression and many things, they are related to this factor of time. લગ્ન બાહ્ય જેવા સંબંધો અને લગ્ન પહેલાના જેવા સંબંધો અને બીજા એવા બધા વિચિત્ર સંબંધો કે બીજી બધી બાબતો એ ના બને. You know friends, many times we have relations problems within ourselves. હા, ઘણા બધા ઘણી બધી વાર આપણે અંદર અંદર ઘણા બધા સંબંધોના પ્રશ્નો હોય છે. You know the disciples themselves were, you know, bickering within themselves, who is going to be greater within us. હા, શિષ્યો પણ અંદર અંદર એવી ચર્ચામાં પડી ગયા હતા કે આપણામાંથી મોટો કોણ બનશે. You know, many relations problems can come to a stop if we would understand appropriateness with the time factor. જો આપણે સમયની યોગ્યતાને જો આપણે સમજીએ તો ઘણી બધી સમસ્યાઓ આપણી હલ થઈ જશે. Another thing was like when Jesus spoke such hard words to this lady. હા, જે ઈસુએ જે સખત શબ્દો અહીંયા વાપર્યા સ્ત્રી સામે. I was thinking why? કેમ આવા શબ્દો ઈસુએ વાપર્યા અહીંયા? You know, when we studied day before the last Sunday, you know, we studied that she was from a certain background, and the background is said as Syrophoenician or something, whatever. Yeah. Okay, she was from the background which is described as Syrophoenician. Okay. એ સ્ત્રી ગ્રીક હતી ને સીરિયાના ફિનિકિયા કુળની હતી અને તેની પોતાની દીકરીમાંથી ભૂત કાઢવાને તેને વિનંતી કરી. Right friends, and we, you know, the history want to say that this kind of people from this particular background were business people. આજે અહીંયા સીરિયા ને ફિનિકિયા કુળની જે આ બતાવી છે આ જે લોકો હોય છે એ વેપારી વૃત્તિના લોકો હોય છે. You know, there will be rich people. હા, એ લોકો ધનવાન હોય છે. You know, many rich people will just enter the gate. હા, ઘણા ધનવાન લોકો માત્ર દરવાજાની અંદર પ્રવેશે છે. And then what happens is that automatically your eyes start segregating people. અને પછી આપણી નજર છે એ લોકોને જોવામાં જતી રહે છે. Yes, probably when the lady entered the house where Jesus was there. હા, જ્યારે ઈસુ જે ઘરમાં હતા અને સ્ત્રી ત્યાં પ્રવેશે છે ત્યારે there was a pomp attached to her. આ એની ધનાઢ્ય વૃત્તિ એની સાથે આવી હતી. You know, but Jesus said, you know, nothing doing. પરંતુ ઈસુ અહીંયા એમને જવાબ આપે છે કે કશું પણ મારે કરવાનું નથી. Through the hard words he literally scrutinized the matter. હા, સખત શબ્દોથી એને આખી વાતને જે એની જે પરિસ્થિતિ હતી એને રફે રફે કરી નાખી. You know, many a times this is so necessary for a leader. હા, અધિકારી તરીકે આ જરૂરિયાતની બાબત છે. Or in our life we must scrutinize each and every situation that we come across. હા, આપણા જીવનમાં ઘણી બધી એવી બાબતો આવે ત્યારે આપણે સતત જવાની જરૂર ઊભી થાય છે. You know, if most of the ministries would not be carried away by the outward appearance of the people, જ્યારે ઘણી બધી સેવાઓમાં લોકોના બાહ્ય દેખાવથી જ્યારે એમાં સેવા કરવામાં આવે ત્યારે we can stop hurting people. ત્યારે આપણે લોકોને ખેદ પમાડતા રોકી શકીએ છીએ. Yes, and many needy would be reached in real sense. અને પછી સાચા અર્થમાં લોકોને જે ખરા જરૂરિયાત લોકો છે એમની સાથે આપણે એમની પાસે આપણે પહોંચી શકીશું. The other thing that I observed is Jesus is talking about dog over there. His comparison. હા, અહીંયા જે બીજી બાબત હું મેં જોઈ એ પ્રભુ અહીંયા કૂતરાનો ઉલ્લેખ કરે છે. But I don't know what the Gujarati Bible says there. Yeah, I can go. પણ ઈસુએ તેને કહ્યું કે છોકરાને પહેલા ધરવા દે, કેમ કે છોકરાની રોટલી લઈને કૂતરાને ફેંકવી એ વાજબી નથી. But the English Bible records their dogs. એમના કૂતરા એવો અંગ્રેજી બાઇબલ એવો ઉલ્લેખ કરે છે. You know, Gujarati doesn't record that, but their dogs is so nice. તેમના કૂતરા
How many of you really love pet? તમારામાંના કેટલા કૂતરા કે એવા પાલતુ પ્રાણીઓને પ્રેમ કરો છો? Yeah, good. Many of you want to raise your hand that you love pet. તમારામાંના ઘણા બધા પાલતુ પ્રાણીઓને પ્રેમ કરે છે. You know, for those of you who do not love pet, જે લોકો એવા પાલતુ પ્રાણીઓને કૂતરાઓને પ્રેમ નથી કરતા, you know, it has been reported that many people have left inheritance to their pets. પાલતુ પ્રાણીઓ ઘણા બધા મહત્વના હોય. And here Jesus is telling to her, you know, that it is unreasonable to take the bread out of the mouth of the child or children and give it to their dogs. પરંતુ અહીંયા ઈસુ પ્રભુ ઈસુ એ સ્ત્રીને એવું પ્રત્યુત્તર આપે છે કે છોકરાની રોટલી લઈને કૂતરાને નાખવી એ વાત ભી નથી. But I don't think this is a negative statement. પરંતુ હું એવું નથી માનતો કે આ કોઈ નકારાત્મક. Basically Jesus is inviting you and me. પાયાની રીતે પ્રભુ મને અને તમને આમંત્રણ આપે છે, you know, to think about the children. બાળકો વિશે, બાળકો માટે વિચારવાને માટે પ્રભુ અહીં આમંત્રણ આપે છે આપણને. You know what is the behavior of a child when there is a pet in the house? જ્યારે ઘરમાં પાલતુ પ્રાણી હોય ત્યારે બાળકનું વર્તન કેવું હોય છે? What do you think? If you give good food to the child, do you think it will not say to the pet? પાલતુ પ્રાણીને તો આપશે. એમની માટે પાલતુ પ્રાણી બહુ જ મહત્વનું છે. ઇફ ધેર ઇઝ નો કંટ્રોલ ઓવર ધ ચિલ્ડ્રન, જો ત્યાં બાળકો ઉપર અંકુશ ના હોય, પ્રોબેબલી હાફ ધ ફૂડ કેન ગો ટુ ધ પેટ, તો પછી અડધું ખાવાનું એ કૂતરાને મળી જાય. એન્ડ ધેટ ઇઝ વાય જીસસ ઇઝ ટેલિંગ ધેમ ધેટ ઓકે, યુ નો થિંક ઇઝ ટેલિંગ અસ ધેટ વી મસ્ટ થિંક અબાઉટ ધ ચિલ્ડ્રન હિયર. પરંતુ અહીંયા ઈસુ આપણને એવું શીખવવા માંગે છે કે આપણે બાળકો માટે પણ વિચારો, બાળકો વિશે બાળકો માટે વિચારવું જોઈએ. Their behavior, એમના વર્તન માટે વિચારવું જોઈએ. You know friends, many a times we hold on to the gospel so selfishly. આપણે ઘણી બધી વાર સુવાર્તાની ઉપર આપણે એવો બહુ સ્વાર્થી રીતે, સ્વાર્થપણા રીતે અંકુશ મૂકી દઈએ. What was the problem with the Jewish nation anyway? હા, યહૂદી દેશ સાથે શું પ્રશ્ન હતો? They thought Messiah is only for themselves. એ લોકો એવું માનતા હતા કે મસીહા તો એ લોકોની માટે જ છે. Jesus said, I am going to die for all mankind. પરંતુ ઈસુએ કહ્યું કે હું બધા લોકોને માટે હું મરવાનો છું. They wanted him to become the king of the nation of Israel. હા, યહૂદી લોકો એ લોકોને તો ઇઝરાયલનો રાજા જોઈતો હતો. But when Jesus said, I'm not for only the nation of Israel, પરંતુ જ્યારે ઈસુ એવું કહ્યું કે માત્ર ઇઝરાયલ દેશની માટે જ નહીં, they crucified him. એમણે ઈસુને ભસ્મ કરી. You know friends, you and I, over the years that we have the gospel in our hand, ઘણા બધા વર્ષોથી આપણી પાસે જ્યારે આપણા હાથમાં સુવાર્તા છે ત્યારે we start controlling the gospel. આપણે આ સુવાર્તા ઉપર જ અંકુશ મૂકવાનું છે. Rather than let the gospel drive our life, આપણા આ સુવાર્તાથી આપણા જીવન ચાલે એની જગ્યાએ, or make a behavior in us, કે પછી આપણું વર્તણૂક એ સંભાળે એની જગ્યાએ we start controlling the gospel of Christ. આપણે પોતે સુવાર્તા ઉપર અંકુશ મૂકવાનું શરૂ કરી દીધું. Let me tell you friends, that is why Jesus said, be like little children, observe them. માટે મને કહેવા દો કે એ માટે ઈસુએ કહ્યું કે નાના બાળકો જેવા તમે બનો. We must learn from them. બાળકોની પાસેથી આપણે શીખવું જ પડશે. You know, and this lady was very smart. આ જે યુવતી હતી, આ જે સ્ત્રી હતી, એ ખૂબ જ ચતુર હતી. You know, and that is why she answered to Jesus that the dogs are permitted to eat that which falls down off the dining table. અને માટે જ આ સ્ત્રીએ એવો જવાબ આપ્યો કે જે
એ નીચે પડી ગયેલું હોય છે એ કૂતરાને પણ ખાવા મળે છે. She knows that the children will always feed their pet. એ જાણતી હતી કે બાળકો એમના પાલતુ પ્રાણીઓને ખવડાવશે. Friends, you and I, we are children of God today evening. આજે સાંજે મિત્રો હું અને તમે એ પ્રભુના બાળકો છીએ. God is expecting a behavior of feeding the people out there. અને માટે જ પ્રભુ આપણી પાસે એવું ઈચ્છે છે કે આપણે જે બહાર જે લોકો છે એમને આપણે ખવડાવીએ. You know friends, when Jesus incarnated in in the body, જ્યારે પ્રભુ એ માનવ શરીરમાં હતા ત્યારે, yes friends, you know, he entered as a bread of life. એ જીવનની રોટલી તરીકે પ્રવેશ્ય. And the bread of life is not only for you and me. અને મારી અને તમારી માટે જે રોટલી ન હતી, the bread of life is for everyone. એ રોટલી તો બધાને માટે હતી. And that is why friends, let us learn to toss the bread of life to the other people even out there. બહાર જે લોકો છે બધાની માટે પણ આ જે જીવનની રોટલી છે એને તોડતા શીખીએ. Amen. And then we can turn to verse 27 or 28. 28 મી કલમ. પણ તેણે તેને ઉત્તર આપ્યો કે હા પ્રભુ, કૂતરા પણ મે સ્થળે છોકરાના કકડામાંથી ખાય છે. See this, you already saw about this, that the woman was very smart. અહીંયા આપણે જોયું કે આ સ્ત્રી ચતુર હતી. You know, when I was thinking on these lines, I learned about my thoughts turned to the kings when they are happy. જ્યારે હું આ વાંચતો હતો ત્યારે મારા વિચારો રાજાઓ ઉપર ગયા. રાજાઓ જ્યારે રાજી હોય ત્યારે. You know, in John, when he was about to be beheaded, you know, what was the promise that Herod gave to that little girl? જ્યારે યોહાન બાપ્તિસ્મીનું માથું કપાવવાની જે બીના બની ત્યારે રાજાએ હેરોદે એ નાની છોકરીને શું પ્રોમિસ આપી? I'll give you half of the nation. હું તને અડધા રાજ્ય સુધી આપીશ. You know, every time when a king is happy, દરેક સમયે જ્યારે રાજા રાજી હોય, you know, even from the life of Mordecai and Esther, we studied when the king was happy, king offered Esther half of the nation. હા, મોર્દેખાઈ ના જીવન પરથી પણ આપણે શીખ્યું. મોર્દેખાઈ જ્યારે એસ્તર ઉપર પ્રસન્ન થયો ત્યારે એને એવું પ્રોમિસ આપી કે અડધા રાજ્ય સુધી હું તને આપીશ. And we already saw that people who love their pet, they can give half of their, you know, food to the pet. હા, અને માટે જ્યારે લોકો એમના પાલતુ પ્રાણીઓ પર ખુશ હોય ત્યારે એમને અડધા ખાવાના સુધીનું આપે. You know, friends, we must really really share half of the gospel to the world out there. હા મિત્રો, આપણે ખરેખર અડધી સુવાર્તા આપણામાંની અડધી સુવાર્તા બહારના લોકોને આપવાની છે. Let me tell you that nothing will, you know, be empty in our plate. અને મને કહેવા દો કે આપણી થાળીમાંનું કશું પણ ખાલી નહીં રહે. You know, our God is a God who can multiply, you know, 2 pieces of fish and 5 pieces of bread. હા, આપણા પ્રભુ એ તો એવા પ્રભુ છે જે 2 માછલી અને 5 રોટલીમાંથી પણ ઘણું બધું ઉત્પન્ન કરી શકે. You know, your plate is never going to get empty. હા, તમારી થાળી કદી પણ ખાલી નહીં રહે. Let's learn to share the gospel out there. હા, બહાર સુવાર્તા પ્રગટ કરવાનું છે. You know, one thing that blew me away today, that came to me today. હા, એક બાબત જે આજે મારી પાસે આવી. You know, we say I am saved. આપણે એવું કહીએ છીએ કે હું બચી ગયો છું, બચાવ. You know, salvation has come to we have salvation. All of us have salvation. હા, તારણ આપણા બધાની પાસે છે. You know, but salvation, let me tell you, is not something technical. પરંતુ તારણ એ કોઈ તકનીકી બાબત નથી. You know what it is like, I can have a very huge machine in there, you know, producing something very good. હા, મારી પાસે કોઈ કેવું મશીન છે જે કોઈ બહુ સારી રીતે કશું ઉત્પન્ન કરે છે. You know, supposing we want to call that machine a salvation machine. આપણે એવું એ મશીનને આપણે તારણના મશીન તરીકે જો આપણે ઓળખાય. But then we want to put the mains off all the time. You understand that? The electrical mains are always switched off. હા, પરંતુ એની જે ઇલેક્ટ્રિકલ સ્વિચ હોય છે દરેક સમયે આપણે એને બંધ જ રાખીએ. You know, many of us, we want to say I have salvation. હા, આપણામાંના ઘણા બધા જ્યારે આપણે એવું કહીએ છીએ કે હું તારણ પામેલો છું, પામેલી છું. But the switch is off.
परंतु ये अपनी जो स्विच है तो बंद रखी बट वेरी प्राउडली वी कैरी द बैनर दैट आई एम सेव्ड परंतु अपने बैनर लेने बो अभिमान पूर्वक कहिए छे व्हाट आई एम लर्निंग माय लाइफ इज सल्वेशन इज लिविंग परंतु हूँ जे कहवा मांगू छु के तारण ए तो जीवन थी होय छे जीववाती होय छे यू नो इट जस्ट रूल्स अस एंड इट मूव्स एंड डिसाइड्स अवर एक्शंस एंड बिहेवियर हां तारण आपा ऊपर राज करू જોઈએ આપણા દરેક કાર્યો કે આપણા દરેક વર્તન થી રાજ કરવું જોઈએ ફ્રેન્ડ્સ લેટ મી ટેલ યુ ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ મને કહેવા દો કે આપણા બધા માટે ખૂબ જ મહત્વનું છે એન્ડ ધેટ ઇઝ વાય ફ્રેન્ડ્સ યુ નો સી ઇન વર્સ 29 વોટ ડઝ જીસસ સે અને અહીંયા 29 મી કલમમાં અને તેણે તેને કહ્યું કે આ વાતને લીધે જા તારી દીકરીમાંથી ભૂત નીકળ્યું છે યુ નો ફોર ધીસ રીઝન ગો The demon has left your child. અને આ જ કારણને લીધે ઈસુએ જવાબ આપ્યો કે જા તારી દીકરીમાંથી ભૂત નીકળ્યું છે. You know what was God or Jesus really impressed with this lady? હા આ સ્ત્રીમાંથી પ્રભુ કઈ રીતે ઇમ્પ્રેસ થયા આશ્ચર્ય ખુશ થયા પ્રસન્ન થયા. The answer was so good. હા જવાબ એ બહુ સારો હતો. What do you think the answer was so good that is why he got really impressed asuastrino jawab bahut saro hato ke prabhu enna thi impressed thaya you know basically she desired you know salvation or yes we can say salvation in comparison to everything she just desired salvation and she prayed and asked and begged બીજા કસાની પણ સરખામણીમાં એ સ્ત્રીને તારણની ઈચ્છા હતી. Yeah, there was no point that she was going to go leave that place without salvation. હા, ત્યાં એવું કોઈ પણ એવો પોઈન્ટ નતો કે ત્યાં એ સ્ત્રી તારણ વગર પાછી જાય. And that is why Jesus said, "Go." અને માટે your daughter is healed. હા, માટે જીસુએ એમને જવાબ આપ્યો કે જા તારી બાળકી સાજી થઈ છે. Let me tell you friends, you know If you have the technical salvation in your life, જો તમારા જીવનમાં તકનીકી તારણ હોય, and the mains are still off, અને જો તો એની સ્વિચ ઓફ હોય, બંધ હોય, turn yourself to Jesus today. આજે તમારી જાતને ઈસુની તરફ ફેરવો. And say, Lord, you must turn the switch on now. અને પ્રભુને કહો કે પ્રભુ તમે એ મારા તારણની સ્વિચ ચાલુ કરો. I want this salvation to be living and controlling me. હા પ્રભુ હું આ તારણને મારા ઉપર રાજ કરવા માટે અને અંકુશ મૂકવા માટે પ્રભુ માંગુ છું. Yes friends and you know let me tell you that then the streams of living waters will start flowing out of your life. અને પછી જીવનના ઝરાઓ એ તમારા જીવનમાંથી બહાર નીકળવા માંડશે. Amen and this is what you know God talked to me basically. અને પાયાની રીતે આજ બાબત મને પ્રભુએ શીખવી from this paragraph અને આ ફકરામાંથી પ્રભુએ મને આ શીખવ્યું you know and we need to really turn on the switch હા આપણે તારણની સ્વિચ ચાલુ કરવાની જરૂર છે you know one thing that we missed out talking about is from verse 27 let the children have their fill ha chhokraone emni rotli malvi joiye you know yes see we already talked that when you will share nothing will you know basically missed on your part હા આપણે શીખ્યા કે જ્યારે પણ તમે વેચો છો ત્યારે આપણને કશાની ઉણપ રહેતી નથી યુ નો યુ વિલ ઓલવેઝ હેવ ધ ફીલ ઓફ યોર સલ્વેશન હા દરેક સમયે તમને તમારા તારણનું ભરેલું જ રહેશે વેનએવર યુ વિલ કન્ટિન્યુ ટુ શેર અબાઉટ ધ લવ ઓફ ગોડ જ્યારે તમે પ્રભુના પ્રેમને જ્યારે તમે વેચવાનું ચાલુ રાખશો યુ નો ગોડ વિલ કન્ટિન્યુ ટુ ફીલ યુ હા પ્રભુ પણ તમને ભરવાનું ચાલુ રાખશે ધ ચિલ્ડ્રન ઓફ ગોડ વિલ ઓલવેઝ બી ફીલ્ડ હા પ્રભુના બાળકો તો દરેક સમય ભરાય છે વી કન્ટિન્યુ ટુ ગિવ અવે હા જ્યારે પણ આપણે બધું આપી દેવા માટે તૈયાર રહીએ યુ નો ગોડ વિલ કન્ટિન્યુ ટુ ફીલ યોર લાઈફ પ્રભુ તમારું જીવન ભરી દેવાને માટે પણ ચાલુ જ રાખશે નો ફ્રેન્ડ્સ ધેટ ઇઝ વાય લેટ મી ટેલ યુ બાઇબલ સેઝ ધેટ વી નીડ ટુ ટ્રાય ટુ ટેસ્ટ ગોડ કમ Yeah,
અને માટે બાઇબલ કહે છે કે આપણે પ્રભુને પ્રભુનો પારખું કરવું જોઈએ. યુ નો વી મસ્ટ ટેસ્ટ ગોડ એન્ડ વી મસ્ટ ફાઇન્ડ આઉટ હાઉ ગુડ હી ઇઝ. હા, આપણે પ્રભુને પારખું કરવું જોઈએ કે કેટલા ભલા છે. યુ નો ધ ચિલ્ડ્રન વિલ ઓલવેઝ હેવ ધ ફીઅર. હા, પ્રભુ દરેક બાળકો દરેક સમયે ભરાયેલા હોય છે. લેટ ધ ચિલ્ડ્રન ગિવ ઇટ ટુ ધ ડોગ્સ. હા, બાળકોને કૂતરાઓને આપવા દો. બટ ધ ચિલ્ડ્રન વિલ ઓલવેઝ બી ફેડ. પરંતુ એ બાળકોને પણ દરેક સમયે એમને ખાવા દો. બીકોઝ વી રીમેમ્બર ધ જુઈશ નેશન. હા, આપણે જે યહૂદી દેશો છે એના વિશે, એના યહૂદી દેશ વિશે જે જાણ્યું. યસ, સલ્વેશન ઇઝ ગોઈંગ ટુ ધેમ. હા, તારણ એમની પાસે જવાનું છે. All the Jews will be saved. બધા યહૂદીઓ બચવાના છે. I want to believe that. હું એ માનવા માંગુ છું, વિશ્વાસ કરવા માંગુ છું. Jews will be saved because they will put their faith in Jesus Christ the Messiah. હા, યહૂદીઓ બચી જશે કારણ કે એ એમનો વિશ્વાસ ઈસુ ખ્રિસ્ત મસીહા પર મૂકવાના છે. Amen, amen. Hallelujah. So let's take a challenge that we will go and share the kingdom news to the people out there. ચાલો આપણે પડકાર લઈએ અને બહારના લોકોને પ્રભુના રાજ્યની સુવાર્ત પ્રગટ કરીએ. Yes, I want you to pray for me because I'm going on Wednesday to Porbandar. અમારી માટે પ્રાર્થના કરજો, હું બુધવારે પોરબંદર જવાનો છું. Yesterday evening there was a phone call to me from OM that we are our preacher is sick and hospitalized in Rajasthan hospital. Rajasthan hospital માં OM ના જે સ્પીકર છે એ બીમાર છે અને હોસ્પિટલાઇઝ છે. And there is a seekers meeting and they are expecting about 200 to 300 seekers in Porbandar. અને પોરબંદર માં 200 થી 300 જેવા બીમાર લોકો છે અને એમની માટે પ્રાર્થના સભાનું આયોજન. So yesterday the call I received a call that will you go. અને ગઈકાલે મારી પર ફોન આવ્યો. I have made a habit to say yes if I am free. જ્યારે પણ હું મારી પાસે સમય હોય છે ત્યારે મારી મને એવો આદત છે કે હું હા જ કહું છું. You know, once upon a time I know UESI came and in the afternoon told me that today evening will you take the non-Christian meeting that the Christmas gathering. હા, મને યાદ છે UESI એકવાર આવ્યું અને એમણે મને કીધું બપોરે તેઓ આવ્યા અને કીધું સાંજે નોન ક્રિશ્ચિયન લોકોને માટે મીટિંગ છે, શું તમે પ્રીચિંગ કરશો? I said yes sir. અને મેં એમને હા પાડી. You know, I have made a point, I go. હા, હું મેં કહ્યું હું જઈશ. So pray for me that you know God will move in a mighty way. હા, મારી માટે પ્રાર્થના કરજો, પ્રભુ એ મોટા કામ મારા દ્વારા કરે. Amen. Let's pray. પ્રાર્થના કરીએ. સ્વર્ગમાં અમારા પ્રભુ, અમે ખરેખર તમારો આભાર માનીએ છીએ, તમારું ભજન કરીએ છીએ. બોલો પ્રભુ કે તમે અમારી માટે એ ઈચ્છ્યું છે કે પ્રભુ અમે રોટલી વેચીએ, પ્રભુ રોટલી પકડીને બેસી રહેનારા લોક અમે ન બનીએ. પ્રભુ એ તમારી ઈચ્છા છે અને પ્રભુ તમે જીવનની રોટલી તરીકે પ્રભુ આ પૃથ્વી ઉપર પ્રભુ તમે જન્મ લીધો છે અને આજે વાલા પ્રભુ તમે એ રોટલી વાલા પ્રભુ એ તમે અમને આપી છે. અહીં બેઠેલા મોટાભાગના બધા જ લોકો પ્રભુ તારણ પામ્યા છે એવું એ લોકો કહી શકે છે. વાલા પ્રભુ મારી પ્રાર્થના છે કે તારણ એ જીવંત વસ્તુ છે. પ્રભુ એ કોઈ મશીન જેવી ટેકનિકલ વસ્તુ નથી કે જેના મેન્સ બંધ રખાય. પ્રભુ અમારા દરેક જણના જીવનના પ્રભુ દરેકે દરેક પાસાઓ વાલા પ્રભુ એ તારણ ના કેરેક્ટરિસ્ટિક્સ થી લાક્ષણિકતાઓથી ભરાઈ જાય એવી અમારી પ્રાર્થના છે. પ્રભુ અમારા પેટમાંથી અમારા જીવનમાંથી જીવતા પાણી નદીઓ વહે અથવા તો જરા વહે. પ્રભુ જરાને કોઈ કંટ્રોલ ન કરી શકાય. વાલા પ્રભુ તમે અમને લોકોને મદદ કરો ને સહાય કરો એવી અમારી પ્રાર્થના છે. પ્રભુ ઘણા બધા લોકો તમારી પાસે આવવા ચાહે છે. ઓ વાલા પ્રભુ અમે પ્રભુ યહૂદીની જેમ વાલા પ્રભુ અમને જે રોટલી આપવામાં આવી છે એને પકડીને બેસી ન રહીએ એવી અમારી પ્રાર્થના છે. બેઠેલા દરેકને મદદ કરો, અમને શિક્ષણ આપો, અમને વિશ્વાસની અંદર આગળ લઈ જાઓ એવી અમારી પ્રાર્થના છે. તમારા હાથોમાં અમારી જાતોને મૂકીએ છીએ. અમારી પ્રાર્થના તારના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નઝારેથી ના નામમાં
પ્રભુ તમે સાંભળો, તમે માન્ય કરો. આમેન. આમેન. થેન્ક યુ એવરીબડી. ગોડ બ્લેસ યુ. અંકલ યા ભાઈ, તમે અને યા પહેલી વાર આવ્યા છો તમે લોકો. થેન્ક યુ વેરી મચ. શું આપનું નામ? બાબુ રાવ ડી ક્રિશ્ચિયન. મળીએ છે. સાડા છ વાગે ચાલુ કરીએ છીએ અમે લોકો, અને આઠ સવા આઠ વચ્ચે બનતી જાય છે. રાઈટ. થેન્ક યુ એન્ડ ગોડ બ્લેસ યુ. યા. બીજું કોઈ છે જે પહેલી વાર જ આવ્યું હોય તો આઈડ લાઈક ટુ ઇન્ટ્રોડ્યુસ યુ. એમેન. પેલો રાજ આવ્યો છે અમારો ટીરેનસનો, એ અહીંયા શેડમાં પહેલી વાર આવ્યો છે. એ ટીરેનસમાં હતો ત્યારે ત્યાં આવતો હતો. ઓકે. ગોડ બ્લેસ. રાઈટ. ઓલરાઈટ. થેન્ક યુ એવરીબડી.